હેલો ફૂડીઝ, ધૈર્ય'સક્રેશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. ને હું છું ધૈર્યા. આ રીતે ચણાનું શાક બનાવી લીધું ને તો રોટલીઓ ઓછી જ પડશે. તો આ ટેસ્ટી ચણાનું શાક બનાવવા માટે આપણે હાફ કપ જેટલા દેશી કાળા ચણા લીધા છે. હવે આને આપણે 2 થી 3 પાણીથી ધોઈ લઈશું. આની અંદર આપણે 2 કપ ભરીને પાણી નાખીશું. તો ચણા પલાળતી વખતે હંમેશા થોડુંક વધારે જ પાણીનો ઉપયોગ કરવાનો. હવે લીડ કવર કરીને આપણે આખી રાત આને પલળવા માટે મૂકી દઈશું. જો તમે રાતે ચણા પલાળતા ભૂલી ગયા હો તો સવારે એકદમ કડકડતા પાણીમાં અને પલાળીને મૂકશો તો 3 થી 4 કલાકમાં તમારા ચણા તૈયાર થઈ જશે. તો હવે આખી રાત માટે આને પલાળી લઈશું. બીજે દિવસે તમે જોઈ શકો છો ચણા કેટલા સરસ ફૂલી ચૂક્યા છે. તો હવે આ જે પાણી છે એને આપણે કાઢી નાખશું અને ચણાને આપણે નિતારીને મિક્સર જારનું જે સૌથી નાનું જાર હોય એમાં ટ્રાન્સફર કરી લીધું છે. આ પાણીને આપણે ફેંકી દેવાનું છે, આનો ઉપયોગ નથી કરવાનો. હવે ચણા ખાતી વખતે ફીકા ન લાગે ને એ માટે કરીને થોડા મસાલા કરી લઈશું. તો 12 કળી જેટલી આપણે લસણની કળી લીધી છે, સાથે આપણે 1/2 ઇંચ આદુનો ટુકડો લીધો છે છાલ ઉતારીને, અને 1 મીડિયમ તીખું એવું મરચું લીધું છે. હવે આની અંદર આપણે રૂટીનના મસાલાઓ એડ કરી લઈશું. તો આજે હું સુહાના બ્રાન્ડના મસાલા વાપરી રહીશું. તો ½ ટીસ્પૂન જેટલું આપણે સુહાના હળદર પાવડર નાખીશું. સાથે ફ્લેવરને વધારવા માટે સુગંધીદાર આપણે 1 ટીસ્પૂન જેટલું સુહાના ધાણા જીરું પાવડર નાખીશું. આ મસાલાનો સ્વાદ, સુગંધ અને રંગત ત્રણેય ખૂબ જ સરસ છે. આમાં કોઈ પણ આર્ટિફિશિયલ કલર ઉમેરવામાં નથી આવ્યા, જેના કારણે આ મસાલા બીજા કરતાં અલગ પડે છે. મસાલાના કલર જોઈને તમને ખબર પડી ગયા છે કે આ મસાલા કેટલા નેચરલ છે. આમાં કોઈ પણ જાતના આર્ટિફિશિયલ કલર ઉમેરવામાં નથી આવ્યા, એટલે તમે આરામથી આનો ઉપયોગ કરી શકો છો. હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલું આપણે સુહાના લાલ મરચું પાવડર નાખીશું. અને હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને આને આપણે પાણી નાખ્યા વગર પહેલાં આપણે પીસી લઈશું. હવે તમે અહીં જોઈ શકો છો થોડુંક પીસાઈ ગયું છે. તો હવે આની અંદર થોડુંક પાણી નાખીશું. તો 4 થી 5 ટેબલસ્પૂન જેટલું પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું. આપણે અહીં બેટર નથી બનાવી દેવાનું, થીક પેસ્ટ રહે એ રીતનું આપણે કન્સિસ્ટન્સી જોઈશે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ થીક પેસ્ટ આપણી તૈયાર છે. હવે આનામાંથી આપણે 2 ટેબલસ્પૂન જેટલું મિશ્રણ અલગ કાઢી લઈશું, જેનો આપણે ગ્રેવીમાં ઉપયોગ કરીશું. બાકીનું જે મિશ્રણ છે ને આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અહીં તમે ક્લોઝ લુકમાં જોઈ શકો છો કે આ રીતની આપણે થિકનેસ જોઈ શકો છો. હવે બાકીનું મિશ્રણ છે ને એને આપણે એક બાઉલમાં શિફ્ટ કરી લીધું છે અને 2 મિનિટ સુધી આવી રીતે ફેટી લેશું. આમ કરવાથી આમાં એરેશનની ક્રિયા થાય છે, જેના કારણે આ મિશ્રણની અંદર હવા ભરાય છે, આ મિશ્રણ ફૂલી જાય છે. તો આપણે આવું જ જોઈએ છીએ. હવે તમે જોઈ શકો છો આ મિશ્રણ છે ફેટેલું છે અને આ મિશ્રણ છે જે આપણે 2 ટેબલસ્પૂન જેટલું અલગ કરીને રાખ્યું હતું. તો બંનેના કલર અને ટેક્સચરમાં તમે ફરક જોઈ શકો છો. આ મિશ્રણ જે ફેટેલું છે કેટલું ફ્લફી થઈ ગયું છે. હવે આ બંનેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને શાકનો વઘાર કરી લઈશું. તો અહીં જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેની અંદર 3 ટેબલસ્પૂન જેટલું મેં મગફળીનું તેલ લીધું છે. હવે આનો ટેસ્ટ વધારવા માટે આપણે 1 ટેબલસ્પૂન જેટલું બટર નાખ્યું છે. જો બટર ન હોય તો તમે ફક્ત તેલમાં પણ વઘારી શકો છો. 2 તમાલપત્ર લીધા છે, 1 તજનો ટુકડો લીધો છે, 1 નાની એલચી લીધી છે. જો નાની એલચી ન હોય તો મોટી એલચીનો પણ ઉપયોગ કરી શકો છો. 4 થી 5 નંગ જેટલા આપણે લવિંગ લીધા છે. આ બધા ખડા મસાલાનો સ્વાદ આ શાકમાં એટલો સરસ લાગે છે કે પંજાબી શાકને ભૂલી જશો. 1 ટીસ્પૂન જેટલું જીરું અને ½ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખી છે. ત્યારબાદ હવે આની અંદર આપણે 1 સૂકું મરચું નાખીશું. તો મરચાંને આવી રીતે 2 ટુકડામાં કટ કરી લીધા હતા એ રીતે નાખ્યું છે અને ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું, જેથી મસાલાઓ આપણા બળી ન જાય. હવે શાકમાં કલર સરસ આવે અને શાક છે સુગંધીદાર બને એ માટે કરીને અત્યારે આપણે ½ ટેબલસ્પૂન જેટલું સુહાના કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. અહીં તમે જોઈ શકો છો સુહાના કશ્મીરી લાલ મરચું પાવડર નાખતા જ શાકનો કલર કેટલો સરસ આવ્યો છે. ગેસની ફ્લેમ સ્લો છે એટલે બળી નહીં જાય. વાહ, આખા રસોડામાં સુગંધ ફેલાઈ ગઈ છે. ½ ટીસ્પૂન જેટલી સુહાના હળદર પાવડર નાખી છે, સાથે 20 કળી લસણની, 1 તીખું મરચું ને 1/2 ઇંચ આદુને ઝીણું ઝીણું સમારી લીધું હતું એ પણ નાખી દીધું છે. આ બધું ભેગું નાખી દેતા મસાલા બળતા નથી. અને સાથે આપણે 3 મીડિયમ સાઇઝની ઝીણી ચોપ કરેલી ડુંગળી પણ નાખી દીધી છે. તો આવી રીતે બધું ફટાફટ નાખી દેતા તમે જોઈ શકો છો શાકનો કલર કેટલો સરસ ફેલાયો છે અને ખરેખર અત્યારે રસોડામાં સુગંધ ફેલાઈ ગઈ છે. સારી રીતે બધું મિક્સ કરી લઈશું. અહીં આપણું મસાલા ક્યાંયથી પણ બળ્યા નથી, તમે કલર જોઈને જ કહી શકો છો. સાથે 3 મીડિયમ સાઇઝના આપણે ઝીણા ચોપ કરેલા ટમેટાં એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ બધું ફટાફટ ચડી જાય એ માટે કરીને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. ફરી પાછું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને લીડ કવર કરીને આને આપણે 5 મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર પકવી લઈશું. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી અને ટમેટાં સારી રીતે ઘડી ગયા છે ને તેલ પણ છૂટું પડી ગયું છે.
તો આ સમયે 1/2 ટેબલ સ્પૂન જેટલું સુહાના ધાણા જીરું પાવડર નાખ્યું છે, સાથે 1 ટીસ્પૂન જેટલું સુહાના ધાણાનો પાવડર નાખ્યો છે. બંનેનો કલર જોઈ શકો છો કેટલો સરસ છે. સાથે ફ્લેવર એન્હાન્સ કરવા માટે થોડીક ઝીણી સમારેલી કોથમીર નાખી છે અને બધી વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. અહીં તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આ સમયે જે આપણે 2 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ પહેલાં અલગ કાઢીને રાખી હતી એ નાખી દઈશું. આ પેસ્ટ નાખવાથી ગ્રેવી છે આપણી થીક બને છે અને ફ્લેવર છે વધારે ઇન્હેન્સ થઈને આવે છે. હવે 1 ગ્લાસ જેટલું ગરમ પાણી આપણે આની અંદર નાખ્યું છે. તો શાક બનાવતી વખતે ક્યારે પણ ઠંડા પાણીનો ઉપયોગ ન કરવો. આવી રીતે ગરમ પાણી નાખવાથી શાકનું ટેમ્પરેચર ડાઉન થતું નથી અને મસાલા છે એ પોતાનો સ્વાદ બગાડતા નથી. તો આવી રીતે ગરમ પાણી નાખવાથી સ્વાદ પણ સરસ આવે છે. હવે પાણીમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે ઉકાળી લેશું. તો અહીં તમે જોઈ શકો છો પાણીમાં ઉભરો આવવા લાગ્યો છે. તો આવી રીતની કાણાવાળી કોઈ પણ છાડી નાખી ઉપર ઢાંકી દેશું. તમે ઈચ્છો તો છીબાનો પણ ઉપયોગ કરી શકો છો આવી રીતના. અને એ પણ ન હોય તો સ્ટીમરમાં તમે અલગથી વળીને બાફીને લઈ શકો છો. તો આપણે જે મિશ્રણને ફેટીને રાખ્યું હતું ને એની અત્યારે આપણે આવી નાની નાની સાઇઝની વડી બનાવી છે અને આવી રીતે ઉપર રાખી દેશું. તો નીચે પાણી ઉકળતું હશે અને ઉપર સ્ટીમમાં જ આ વડી બફાઈ જશે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આવી રીતે આપણે બધી વડી પાડી લીધી છે ને આ નાની નાની સાઇઝની જ આપણે વડી પાડવાની છે. ઉપરથી આવી રીતે ઢાંકણ ઢાંકીને આપણે 7 મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર આને પકવી લીધું છે. વચ્ચે વચ્ચે મેં 2 વખત ગ્રેવીને ચલાવી લીધું હતું જેથી તળિયું પકડે નહીં. અહીં તમે જોઈ શકો છો કે 7 મિનિટ પછી આપણી જે વડી છે ને બફાઈ ગઈ છે, એટલે કે કૂક થઈ ગઈ છે. જો આ પ્રોસેસ ન કરવી હોય તો તમે અલગથી સ્ટીમરમાં વડીને બાફીને પણ લઈ શકો છો. ચાકુથી કટ કરતાં આરામથી કટ થાય છે અને ક્યાંયથી પણ એ ચોટી નથી. હવે બધી વડીઓને આપણે આવી રીતે અલગ પાડી લેશું અને એકબીજાથી છૂટી છૂટી વડી આપણી આ તૈયાર થઈ છે. હવે એકવાર આપણે ગ્રેવીને પણ ચલાવી લેશું. અહીં તમે જોઈ શકો છો એકદમ ક્રીમી ગ્રેવી આપણી તૈયાર થઈ છે. આપણા ટેસ્ટને ધ્યાનમાં રાખીને, એટલે કે ખાસ ગુજરાતીઓના ટેસ્ટને ધ્યાનમાં રાખીને સુહાનાએ ખાસ ગુજરાતી મસાલાની સિરીઝ લોન્ચ કરી છે. તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને લિંક મેન્શન કરી આપીશ. તમે ત્યાંથી જઈને પ્રોડક્ટને બાય કરી શકો છો અને તમને નોર્મલી હવે ગ્રોસરી સ્ટોરમાં કરિયાણાની દુકાને આ મસાલા આરામથી ઉપલબ્ધ થઈ જાય છે. તો એકવાર આ મસાલા જરૂરથી ટ્રાય કરજો. હવે આ શાકનો ફ્લેવર એન્હાન્સ કરવા માટે આપણે 3 ટેબલ સ્પૂન જેટલી ઘરની તાજી મલાઈનો ઉપયોગ કર્યો છે. તો આ મલાઈ બહુ વાસી ન હોય ને એવી ઉપયોગમાં લેવાની, એટલે કે 1 થી 2 દિવસની મલાઈ હોય એનો જ ઉપયોગ કરવાનો. અને એ ન હોય તો અમૂલ ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો, પણ દહીંનો ઉપયોગ ના કરીશું. ગ્રેવીને જોતાં જ મજા પડી ગઈ ને, તો તમે વિચારી શકો છો કે આ શાક સ્વાદમાં કેટલું ટેસ્ટી બન્યું હશે. તો એકવાર આ મસાલા ટ્રાય કરવાનું ભૂલતા નહીં. હવે શાકના ટેસ્ટમાં વધારો કરવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને આવી રીતે ક્રશ કરીને નાખીશું. સાથે 4 થી 5 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી કોથમીર નાખીશું અને બધી વસ્તુને ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. હવે અહીં બધી વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો આ સમયે આની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું, કારણ કે આ ગ્રેવી છે હજી થોડીક ઘટશે. આપણે જ્યારે વળીને આની અંદર પકવીશું તો હજી મિશ્રણ થોડુંક ઘાટું થશે. તો ફરી પાછું આપણે 1/2 કપ જેટલું ગરમ પાણી જ નાખ્યું છે, ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો. સારી રીતે બધું મિક્સ કરી લેશું અને એક એક કરીને આપણે આની અંદર વળી નાખીશું. તો અહીં ગ્રેવીની થિકનેસ તમે જોઈ શકો છો. ગ્રેવી તમને કેટલી ઘાટી જોઈએ છે ને એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. તો એક એક કરીને આપણે બધી વડી નાખી દીધી છે. આ વડી આપણે સ્ટીમ કરીને લીધી છે તો એકબીજામાં ચોટશે પણ નહીં અને ફ્લેવર પણ વધારે ઇન્હાન્સ થઈને આવશે. હવે બધી વડીઓ આપણી નખાઈ ગઈ છે. તો એકવાર સારી રીતે ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું અને લીડ કવર કરીને આપણે આ ગ્રેવીને પાછું પકવીશું, જેથી ગ્રેવીનો મસાલો છે ને વડીની અંદર લાગી જાય. તો લીડ કવર કરીને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને 5 મિનિટ સુધી આપણે આને પકવી લઈશું. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ મજાનું ગ્રેવી છે ઘટ થઈ ગઈ છે. વડી પણ આપણી વધારે કૂક થઈ ગઈ છે, મસાલા ચડી ચૂક્યા છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો આપણે એકવાર ચલાવી લઈશું. અહીં તમે જોઈ શકો છો આટલી થિકનેસની ગ્રેવી આપણી તૈયાર થઈ છે. જો વધારે પાતળી ગ્રેવી જોઈએ તો ફરી પાછું તમારે આ સમયે પાણી એડ કરવાનું. શાકની રંગત અને ટેક્સચર જોઈને મજા આ ગયા ના? તો પ્રોડક્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરેલી છે. તમે લિંક ઉપર જઈને પ્રોડક્ટ ઓનલાઈન બાય કરી શકો છો અથવા તો નજીકના કરિયાણાના સ્ટોરમાં પણ તમને આરામથી મળી જશે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં પેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હવે જ્યારે પણ આ શાક પીરશો ને ત્યારે ઉપરથી આવી રીતે તાજી મલાઈને ફેટીને અને થોડીક કોથમીરથી ગાર્નિશ કરીને શાક પીરસશો ને તો કોઈ પણ નહીં કહે કે આ દેશી ચણાનું શાક છે. બધાને એમ જ લાગશે કે હોટલમાંથી સીધું આ શાક તમારા ઘરે પાર્સલમાં આવ્યું છે.
તો ચાલો ફરી મળીશું હજી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.